સમગ્ર અરવલ્લી જિલ્લામાં ભાજપનો ભવ્ય વિજય. કોંગ્રેસના ગઠમાં ભાજપે ગાબડું પાડ્યું. બાયડ નગરપાલિકામાં 17 સીટ પર ભાજપનો ભવ્ય વિજય. બાયડ નગરપાલિકામાં વોર્ડ નંબર 1 6 પેનલ ટુ પેનલ ભાજપની જીત. સ્નેહલભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ, પ્રકાશભાઈ સોલંકી, કૈલાસબેન સોલંકી, જિજ્ઞાસાબેન રાઠોડ, રાધાબેન એમ કરીને ભાજપ કુલ 17 ઉમેદવારની જીત થઈ હતી. બાયડ નગરપાલિકા ખાતે ભગવો કેસરિયો લહેરાવવામાં આવ્યો. બાયડમાં ભાજપનો નવો સૂર્યોદય થયો છે ત્યારે બાયડની જનતાનો ખૂબ દિલથી સ્નેહલભાઈ પટેલ દ્વારા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. ભાજપ કાર્યકરો અને ભાજપને કામ કરતા તમામ મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો. એચબીએન ટીવી ન્યૂઝ બ્યુરો ચીફ અરવલ્લી સતીશ સોલંકી. ભાજપની 17 સીટો આવી ગઈ છે, ભાજપની 17 સીટો આવી ગઈ છે અને બાયડ નગરપાલિકા ખાતે કેસરીઓ લહેરાવવામાં આવી રહ્યો છે. તમારું શું લાગે છે, વિકાસના કામોમાં ભાજપ સરકાર તમારી સાથે રહેશે? વિકાસના કામોનો એક જ કામ, મારા વોર્ડ નંબર 6 નો 4-4 સીટો લાયા ભરતભાઈ સુરેશભાઈ પટેલ, તે વિકાસ કરી એવા છે. ફાઇનલ વોર્ડ નંબર 6 માં ભાજપનો કેસરીઓ ભરતભાઈ, હર્ષદભાઈ અને દરેક 4-4 ઉમેદવારો લાવી ચૂક્યા છો. ત્યારે એચબીએન ટીવી ન્યૂઝ સાથે સતીશ સોલંકી, બ્યુરો. 28 તારીખે યોજાયેલી બાયડ નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ આજ રોજ જાહેર થયું. ભારતીય જનતા પાર્ટીનો ભગવો બાયડમાં લહેરાયો. 17 સીટો પર ભારતીય જનતા પાર્ટીએ વિજય મેળવ્યો, જે બાયડ માટે એક સૌથી મોટી મહત્વની વાત છે. કારણ કે અત્યાર સુધી બાયડમાં 12-13 એક જ રાત ચાલતું હતું. પ્રજાએ નરેન્દ્ર મોદી સાહેબના જે બધી યોજનાઓ હતી એને પ્રતિસાદ આપી સારામાં સારી રીતે ભારતીય જનતા પાર્ટીને બાયડ નગરપાલિકામાં સત્તાનો સુકાન સોંપી છે. બધા બાયડની જનતાનો પણ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીની વોર્ડ નંબર 6 4-4 પેનલ ટુ પેનલ આવી છે. વોર્ડ નંબર 3 ભારતીય જનતા પાર્ટીની 4-4 પેનલ આવી છે. કુલ સીટો 17 આવી છે ભારતીય જનતા પાર્ટીની. અત્યાર સુધી કોંગ્રેસનો દબદબો હતો, તે લોકોએ જાકારો આપ્યો છે. 5 વર્ષ વહીવટ લોકોને શાંતિથી વહીવટ કામ વિકાસના કરશું અને અમે જોડે રહીશું, લોકોને જોડે રહીશું. આજ રોજ નગરપાલિકાનું મતદાન થયા બાદ એની મતગણતરી ચાલુ થઈ અને ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો. વર્ષોથી કોંગ્રેસનું ગઢ ગણાતું એવા ગઢની અંદર પણ ગાબડું પાડીને પેનલ ટુ પેનલ ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, અરવલ્લી જિલ્લાની હોય, બાયડ તાલુકો અને 6-6 તાલુકા પંચાયતો અને આખા અરવલ્લી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવવાનું નિશ્ચિત થઈ ગયું છે અને વિજય થઈ ગયો છે. આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિજય બધે જ દેખાયો છે. એટલે સ્વાભાવિક છે, દેખાઈ આવે છે કે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના ભારતીય જનતા પાર્ટીની સરકારના જે કામો છે એને સ્વીકારીને ગરીબ જનતા, અમીર જનતા અને દરેક જનતાના દરેક લોકોએ આજે ભારતીય જનતા પાર્ટીના કમળને સ્વીકાર્યો છે અને ભગવો લહેરાયો છે. આજે બાયડ નગરપાલિકાની ચૂંટણી થઈ અને વોર્ડ નંબર 1 હું પ્રતિનિધિ હતી અને વોર્ડ નંબર 1 અમારી 4-4 જે પેનલ હતી એ પેનલ જંગી બહુમતીથી આજે એમને વિજય મેળવ્યો છે. મારા મત પ્રમાણે તો વર્ષોથી જે ગામમાં રાજકારણ ચાલતું હતું એને આજે જડમૂળથી આ દરેક વોર્ડના સભ્યોએ કામ કરી અને એટલી બધી મહેનત કરી એ જડમૂળથી જે મૂળિયા મૂકી ગયેલું જે આપણું રાજકારણ હતું એ રાજકારણને આજે ઉખેડીને ફેંકી દીધું છે. અને અમે હવે આ ભારતીય જનતા પાર્ટીને એટલો વિશ્વાસ અપાવીએ છીએ કે અમે કોઈ એક કોર્પોરેટર નહીં પણ સમગ્ર ટીમ સાથે મળી અને દરેક આદરણીય નરેન્દ્રભાઈ મોદીની જે યોજનાઓ છે એ યોજનાઓને અમે છેવાડાના ગામ સુધી, છેવાડાના ઘર સુધી અને ઝૂંપડપટ્ટી સુધી લઈ જશું એવી અમે ખાતરી આપીએ છીએ. આ જે જંગી બહુમતી મળી છે એ જંગી બહુમતીને અમે ખરેખર એના જે પ્રખર શિખરો છે એ શિખરોને અમે સર કરીને બતાવશું. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી, ભારત માતા કી.
આજે બાયડ નગરપાલિકાનું જે પરિણામ આવ્યું છે એ ખરેખર તો બાયડ નગરપાલિકાની પ્રજા અને નાગરિકોની જીત છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આભાર આપું છું. અને આ માટે આપણા ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમજ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમણે જે યોજનાઓ કરી તમામ ક્ષેત્રોમાં, આરોગ્ય હોય, શિક્ષણ હોય, દરેક ક્ષેત્રોમાં જે યોજનાઓ કરી અને જે ગરીબ પ્રજા છેવાડાના માનવી સુધી જે લાભ આપ્યો એના પરિણામે પહેલી વાર આ રીતે બાયડની પ્રજાએ ખૂબ બહુમતી પ્રચંડ વિજય ભારતીય જનતા પાર્ટીને આપ્યો છે. અને હું એટલું કહું છું કે આજે ચૂંટાયેલા મારા સભ્યો છે એ એટલા સારા કામ કરશે એવી મને ખાતરી છે. ફરીથી કોઈ દિવસ પ્રચાર કરવા નહીં જવું પડે એવા કામ કરશે. ભારત માતા કી જય. વોર્ડ નંબર 3 ની અંદર જે 20 વર્ષથી અડ્ડા જમીન બેઠેલા કોંગ્રેસના પ્રતિનિધિ એમનો સફાયો જો છે અને બાયડ નગરપાલિકાની 24માંથી 17 સીટો ભવ્ય વિજય થશે એ બદલ બાયડ નગરજનોની ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. વંદે માતરમ, ભારત માતા.